हाय फ्रेंड्स, केम छो? हूँ शिल्पा किचन रेसिपी में तमारुं स्वागत है। मित्रों, आंबळा ए श्रेष्ठ फळोमांनुं एक फळ छे अने आंबळाना सेवनथी अनेक रोगो मटाड़ी शकाय छे। आजना एपिसोडमां आपणे અહીં જોઈશું કે આંબળા ક્યારે અને કોને ન ખાવા જોઈએ અને કયા કયા રોગોમાં તે ફાયદાકારક છે। રોગો વિશે આપણે જોઈએ તો તે લગભગ 80% રોગોમાં ફાયદાકારક છે। તો તેમાંથી થોડા ઘણા રોગો આપણે અહીંયા જોઈશું। હવે વાળના પ્રોબ્લેમ્સ માટે આપણે જોઈએ તો કોરોના પછી તો લગભગના વાળ ખરે છે અને વાળના પ્રોબ્લેમ્સ છે, ત્યાર પછી ડાયાબિટીસના લોકો માટે તો તે અમૃત સમાન છે। હાડકું ભાંગી ગયું હોય એટલે કે ફ્રેક્ચર થયું હોય, વૃદ્ધત્વ એટલે કે નાની ઉંમરમાં જ આપણે વૃદ્ધ દેખાવા લાગવું, કે પછી લોહી ખરાબ થઈ ગયું હોય, કે પછી હરસ, મસા કે જૂનો મરડો હોય, તેમાં પણ આંબળા ફાયદો કરે છે। પિત્ત, કોઢ, કબજિયાત વગેરે રોગોમાં તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય, કેટલા પ્રમાણમાં આંબળા ખાવા જોઈએ અને કોણ આંબળા ન ખાઈ શકે, એ બધા વિશે આપણે અહીંયા માહિતી લઈએ। તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ। મિત્રો, આપણને બધાને ખબર છે કે આંબળામાં વિટામિન સી રહેલું છે, કે પછી કોઈ પણ ખાટા ફળો હોય તેમાં વિટામિન સી રહેલું હોય છે। તો ફ્રેન્ડ્સ, મોસંબી જે છે એમાં પણ વિટામિન સી ઘણા પ્રમાણમાં હોય છે, પરંતુ મોસંબી કરતાં આંબળામાં 20 ગણું વિટામિન સી છે। આંબળા લોહ તત્વથી ભરપૂર છે, જેનાથી શરીરમાં નવું લોહી ઉત્પન્ન કરવામાં એ ઘણા ઉપયોગી બને છે। મિત્રો, આપણે જે વિટામિનની દવાની ગોળીઓ ખાઈએ છીએ એ ખાવા કરતાં કુદરતી રીતે આપણને જે વિટામિન મળે છે એ વિટામિન પૂરું પાડનાર આંબળા આપણને વધારે ફાયદાકારક છે। આંબળા એ આપણા શરીરના બધા જ અંગો અને અવયવો માટે અમૃત સમાન છે, તેથી જ તો તે અમૃત ફળ કહેવાય છે। કહેવાય છે કે જે ચ્યવન ઋષિ હતા એ આંબળા ખાઈને વૃદ્ધત્વમાંથી યુવાન બન્યા હતા, એટલે કે આંબળા આપણી સ્કિન માટે પણ ઘણા ફાયદાકારક છે। જે વ્યક્તિ અકાળે જ મોટી ઉંમરના દેખાતા હોય તેઓ માટે આંબળા વરદાનરૂપ છે। મિત્રો, તમને આંબળા ખાવાથી કોઈ રોગોમાં ફાયદો થયો હોય તો એ મને કમેન્ટમાં જણાવજો, જેથી બીજા લોકોને પણ ખ્યાલ આવે અને બીજા પણ એનો ફાયદો ઉઠાવી શકે। તો ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈએ કે ખરતા વાળને અને વાળ કાળા કરવા માટે આંબળાનો ઉપયોગ આપણે કઈ રીતે કરવાનો છે। હવે આંબળાના ચૂર્ણની અંદર સેજ દૂધ નાખી તેની જાડી થેપલી જેવું બનાવી અને તેને રાત્રે સૂતી વખતે મગજના ભાગ પર બાંધી રાખવી, જેનાથી મગજની ગરમી ઘટે છે અને વાળને લગતા ઘણા ખરા પ્રોબ્લેમો દૂર થાય છે। કોરોના પછી તો ઘણા લોકોને વાળ ખરવાનો પ્રોબ્લેમ બહુ જ છે, ખરું ને મિત્રો? જો કોરોના પછી તમારા વાળ ખરતા હોય તો મને કમેન્ટમાં યસ લખજો। તો આ પ્રયોગ તમે એક વખત કરી જુઓ, તમને ઘણો ફાયદો થશે। સાથે સાથે દરરોજ આંબળાનું સેવન પણ કરતું રહેવું અને આંબળાનું ઘરે બનાવેલું તેલ પણ નાખવું। હવે આપણે જોઈએ કે કોઢ, પિત્ત, કબજિયાત, ડાયાબિટીસ માટે એ કઈ રીતે ફાયદાકારક છે। તો કે આંબળા, હરડે અને બહેડા આ ત્રણેય સરખે ભાગે લઈ તેનું આપણે ચૂર્ણ બનાવવાનું છે અને તેને ઝીણા કપડાં વડે ગાળી લેવાનું છે। આ ચૂર્ણને ત્રિફળા ચૂર્ણ કહેવાય છે। આ ચૂર્ણ દરરોજ રાત્રે ખાવાથી કોઢ મટે છે તથા કફ, પિત્ત, કબજિયાત, ડાયાબિટીસમાં પણ ફાયદાકારક છે અને ડાયાબિટીસને પણ મટાડે છે। મિત્રો, ચૂર્ણને ગાળ્યા પછી જે જાડું અને અધકચું ચૂર્ણ વધે છે તેને આપણે ફેંકી નથી દેવાનું, તેમાંથી ચપટી ચૂર્ણ લઈ અને રાત્રે પલાળી દેવાનું અને સવારે તેને ઝીણા કપડાં વડે સરખી રીતે ગાળી લેવાનું અને એ ગાળેલું પાણી આંખે છાંટવાથી આંખોનું તેજ વધે છે। આંબળાનો મુરબ્બો કે સૂકા આંબળા પણ એટલા જ ગુણકારી છે। આંબળાને સૂકવીને કે મુરબ્બો બનાવીને તેને આખું વર્ષ આપણે ખાઈ શકાય છે। કહેવાય છે કે ખાટા ફળો કે પદાર્થો વધુ ખાવાથી આપણને પિત્ત વધે છે, પરંતુ આંબળા ખાટા હોવા છતાં તેના મધુર અને શીતળ ગુણને લીધે તેનાથી પિત્ત નથી થતું, પરંતુ પિત્તની શાંતિ થાય છે, પિત્તને થતું તે અટકાવે છે। આંબળા રસાયણ છે, તેનાથી કોઈ પણ રોગ મટાડી શકાય છે। નવા રોગોમાં તાજા આંબળા ગુણકારી છે અને જૂના રોગોમાં સૂકા આંબળા વધુ અસરકારક હોય છે। મિત્રો, તમને આ વિડીયોની માહિતી ગમી હોય અને બીજા વધારે ને વધારે રોગો વિશે જાણવું હોય તો આનો બીજો પાર્ટ પણ હું બનાવીશ, પરંતુ મને કમેન્ટમાં યસ લખજો, જેનાથી મને ખ્યાલ આવે કે તમને બીજા વધારે રોગો વિશે જાણવું છે।
તો હું બીજો જ વિડીયો જલ્દી જ લઈને આવીશ. તો મિત્રો, તમને મારા વિડીયોની માહિતી ગમી હોય તો એક લાઈક જરૂર આપજો. તમે મને FB, ઇન્સ્ટા કે ટેલિગ્રામ પર પણ ફોલો કરી શકો છો. નેક્સ્ટ વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.